તમારા ઘરમાં નાના બાળકો હોય તો ડિયોડેપ લાવ્યું છે આ મેટલ DIY ટ્રક. આખો દિવસ નાના બાળકો હોય મોબાઈલમાં જ રહે છે, પણ એમાંથી એમનો કાંઈ વિકાસ થતો નથી. પણ એની જગ્યાએ જો તમે આ મેટલ DIY ટ્રક લાવશો તો તમારા બાળકો તમારી સાથે ટાઈમ સ્પેન્ડ પણ કરશે, એમનો માનસિક વિકાસ પણ થશે અને બેસ્ટ વસ્તુ ફોનથી દૂર પણ રહેશે. આ કિટમાં બધી જ પ્રોપર આખી વસ્તુ આવે છે અને કન્સ્ટ્રક્શન મેન્યુઅલ આવે છે, જેમાં સ્ટેપ વાઇઝ લખ્યું હશે કે કઈ વસ્તુ કેવી રીતે કરવી, અને ઇન ધી એન્ડ આ આખો DIY ટ્રક બની પણ જશે. તો પછી ઓર્ડર કરો અત્યારે જ ડિયોડેપમાંથી અને વિઝિટ કરો ડિયોડેપની સાઇટ. અને એની સાથે સાથે આ વિડીયો જલ્દીથી તમારા ફેમિલી મેમ્બર્સના ગ્રુપમાં શેર કરો, એટલે એ લોકો પણ આ DIY ટ્રક ઓર્ડર કરી શકે.